વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે પૂરણપોળી। પૂરણપોળી બનાવવા માટે આપણે અહીંયા આને કોઈ પૂરણપોળી પણ કહે છે અથવા તો વેડમી પણ કહે છે અને કોઈ પૂરણપોળી પણ બોલે છે। તો એના માટે આપણે 1 કપ અહીંયા તુવેર દાળ લીધી છે। આની જગ્યાએ તમે ચણાની દાળ પણ લઈ શકો। તો આપણે આજે અહીંયા તુવેર દાળ લીધી છે। તો એક બાઉલ લેશું અને એમાં તુવેર દાળ ઉમેરી દેશું અને સરસ 3 પાણીથી હાઈ ક્લાસ ધોઈ લેશું એકદમ મસ્ત। અહીંયા આપણે તુવેર દાળ એકદમ સરસ ધોઈ લીધી છે અને એક કપ આપણે તુવેર દાળ લીધી છે। તો 1 કપની ઉપર આપણે એમાં ચડવા માટે પાણી ઉમેરશું। આ બાઉલની અંદર 1 કપની ઉપર થોડું જ નાખશું, આપણે વધારે નહીં નાખીએ। જુઓ અહીંયા એટલું આપણે પાણી ઉમેર્યું છે અને હવે આપણે કુકર લેશું। આપણે કુકર લીધું છે, એમાં થોડું 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને એક રીંગ અથવા તો કાંઠો કે કાંઈ આપણા ઘરમાં હોય અથવા તો એની ડીશ હોય કુકરની એ નીચે રાખીને એની ઉપર આપણે તપેલી કે બાઉલ હોય એમાં તુવેર દાળ બાફવા મૂકી દેવાની અને એની ઉપર આપણે ડીશ કે કોઈ છીબું કે ઢાંકણ ઢાંકીને આપણે રાખી દેવાનું છે। અને હવે આપણે કુકર બંધ કરી અને 5 સીટી લઈ લઈશું। ગેસ ઉપર રાખી અને આપણે 5 સીટી લેવાની છે અથવા તો બફાઈ જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ એકદમ મેશ થઈ જાય એવી બફાઈ જાય ત્યાં સુધી આપણે તુવેર દાળની બાફવાની છે। પોળીનું સ્ટફિંગ બનાવવા માટે આપણે 1 કપ અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને 1/4 કપ આપણે મેંદાનો લોટ લીધો છે। એ આપણે પોળીનું સ્ટફિંગ ભરવા માટે એટલે કે જે લોટ બાંધવાનો છે રોટલી જેવો આપણે લોટ બાંધશું એને। અને અહીંયા આપણે જે કપ તુવેર દાળ લીધી હતી એનાથી થોડા ઓછા પ્રમાણમાં મેં ખાંડ લીધી છે, એટલે કે પોણાથી સહેજ વધારે ખાંડ લીધેલી છે। તો તમે 1 કપ તુવેર દાળ લ્યો તો એની સામે 1 કપ ખાંડ પણ લઈ શકો અથવા તો પોણો કપ અથવા તો અડધો કપ, જેવું તમને ગળ્યું ફાવે એ પ્રમાણે તમારે ખાંડ લેવાની। અને અહીંયા 5 ચમચી જેટલી મેં એલચી જાયફળ પાવડર લઈ લીધો છે અને આ આપણું દેશી ઘી છે। એ પૂરણપોળી બનાવવામાં આપણે એકવાર ઉપયોગ કરશું અને ચોપડવામાં, અને આપણે પૂરણપોળી 2 રીતે બનાવશું, એકદમ ફૂલીને દડા જેવી થાય। તો આપણે જે મેંદાનો લોટ લીધો તો એ પણ મેં ચારીનામાં કપમાં લીધેલો છે અને ઘઉંનો લોટ આપણે જે લીધેલો એ પણ ચાળીને જ લીધો છે। બંને સાથે ભેગા કરી અને આપણે લોટ બાંધી લેશું અને દાળ બફાઈ ત્યાં આપણે લોટ બાંધી લેશું, એટલે આપણે લોટ રેસ્ટ થઈ જાય 10 મિનિટ ત્યાં આપણે દાળ પણ બફાઈ જશે। તો પહેલાં આપણે લોટ બાંધી લેશું। હવે આપણે આમાં 2 ચમચી જેટલું મોણ ઉમેરશું, એને સરસ મિક્સ કરી લેશું અને આપણે લોટ સરસ બાંધી લેશું। આપણે રોટલી જેવો જ લોટ બાંધવાનો છે। આ લોટ એકદમ ઢીલો પણ ન હોવો જોઈએ ને એકદમ કઠણ પણ ન હોવો જોઈએ। જો ઢીલો થઈ જાય તો વ્યવસ્થિત આપણી પોળી વણાય નહીં અને કઠણ થાય તો ફાટી જાય છે। તો મીડિયમ બાંધવાનો આ લોટ। તો હવે આપણે લોટ બાંધી લઈએ, થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લેશું। આપણો લોટ બંધાઈ ગયો છે। જો આવી રીતે આવો લોટ બંધાવો જોઈએ, હું તમને નજીકથી બતાવું। આટલો પોચોય નહીં અને કઠણ પણ નહીં એવો લોટ આપણે બાંધવાનો। હવે તેલવાળો હાથ કરી અને સહેજ કૂણવી લેશું અને એને 10 મિનિટ રેસ્ટ થવા દેશું। કુકરની હવા જાતે જ રિલીઝ થવા દીધી છે અને આપણે જોઈ લઈએ આપણી તુવેર દાળ સરસ ચડી ગઈ છે। અહીંયા આપણી એકદમ સરસ તુવેર દાળ ચડી ગઈ છે। એકદમ આંગળી મારીએ તો આમ એકદમ આંગળી લગાવીએ છીએ તો એકદમ સરસ આપણી મેશ થઈ જાય છે એકદમ। જુઓ આપણી તુવેર દાળ એકદમ સરસ ચડી ગઈ છે। તો હવે હેન્ડ બ્લેન્ડરથી આપણે એને એકદમ સરસ મેશ કરી લેશું। હેન્ડ બ્લેન્ડરથી આપણે બ્લેન્ડ કરી લીધું છે ને એકદમ સ્મૂથ એવી આપણી દાળ થઈ ગઈ છે। અને હવે આપણે 2 ચમચી ઘી મૂકીને આપણે દાળને શેકી લેશું। ગેસ ઉપર આપણે પેન રાખી છે, એમાં આપણે 2 ચમચી ઘી ઉમેરશું। અહીંયા આપણે દાળ જે
બાફેલી અહીંયા ઉમેરી દઈશું આપણે. ઘીમાં આપણે એકદમ શેકી લેશું અને આમાં પાણી ઓલું બળી જાય એટલે આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું. જો કે આમાં પાણી બહુ છે જ નહીં. અહીંયા આપણું દાળમાંથી એકદમ પાણી બળી ગયું છે ને હવે અહીંયા આપણે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ આપણા દાળ સાથે એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકશું દાળમાં. અહીંયા આપણી ખાંડ સરસ મેલ્ટ થવા માંડી છે અને દાળનું સ્ટ્રક્ચર એકદમ પોચું પોચું લાગવા માંડ્યું છે. એકદમ સોફ્ટ થયું એવું લાગે છે. અહીંયા આપણી ખાંડ એકદમ મેલ્ટ થઈ ગઈ છે અને હવે આપણું બેટર એકદમ ઘટ થતું એવું લાગે છે. એકદમ આમ મિક્સ થઈ જાય, લોટ જેવું બંધાઈ ગયું થાય ને ત્યાં સુધી આપણે દાળને આમાં શેકવાની છે. દાળ આપણી શેકાય છે અહીંયા તો એકદમ મસ્ત એવી સ્મેલ આવે છે દાળમાંથી. અહીંયા આપણે હવે એલચી જે લીધેલી અહીંયા ઉમેરી દઈશું ને એકદમ સરસ મિક્સ કરી દઈશું. અને આ દાળ આપણી એકદમ શેકાઈ ગઈ છે હવે. અને આપણે ગેસ બંધ કરી અને પેન ઉપર આપણે એકદમ સ્પ્રેડ કરી દઈશું, એટલે કે એકદમ આમાં ઠંડી થવા દઈશું. એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને આપણે આમાંથી કાઢી અને બાઉલમાં એક ઘીવાળો હાથ કરીને સરસ આપણે મસળી લેશું એને. એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. પછી આપણે લોટની જેમ આમ મસળી લેવાનું. અને હવે આપણું આ તૈયાર થઈ ગયું છે તો એક આટલો આપણે લુવા બનાવી લેશું ઓવડા. આમાં નાના મોટા તમે ગમે એવા વાળી શકો, જેટલું ગોળ પણ જોતું હોય એ પ્રમાણે આપણે લુવા લેવાના. અહીંયા આપણે લોટને 10 મિનિટ થઈ ગઈ છે અને હવે સરસ આપણે કૂણવી લેશું. આપણે જે લોટ બાંધેલો એમાંથી આટલા અવળા લુવા બનાવી લેશું. એટલે બધા આવા લુવા તૈયાર કરી અને આપણે પૂરણપોળી તૈયાર કરશું. આપણે એક લુવો હાથમાં લેશું અને એને આપણે વાટકી જેવું બનાવશું. આવી રીતે પ્રેસ કરતા જઈશું અને વચ્ચે આપણે જે પૂરણનો આપણે લુવો બનાવેલો એ આપણે વચ્ચે મૂકી દઈશું. આ પૂરણના લુવાને પણ વચ્ચે આપણે મૂકી દઈશું અને આવી રીતે આપણે ગોળ વાળતા જઈશું અને લોટ આપણે ઉપર આવતો જશે. અહીંયાથી વચ્ચેથી પ્રેસ કરતું જવાનું. આવી રીતે જો આમ વચ્ચેથી આપણે દબાવતા જઈશું અને આવી રીતે પ્રેસ કરતા જઈશું અને ઉપર આપણો આ બધો લોટ આવી જાય. અને કિનારી પર આપણે પૂરણ લાગવું ન જોઈએ, એને વચ્ચેથી દબાવતું રહેવાનું અને ઉપરથી આમ ભેગું કરી દેવાનું. આપણે એકદમ સરસ વધારે લોટ હોય પોટલી જેવું વાળી લેવાનું, વધારાનો લોટ હોય ઉપરથી કાઢી લેવાનું. આપણે અહીંયા બહુ વધારો નથી એટલે સેજ અમથો છે તો આપણે કાઢી લેશું અને આમ દબાવી દઈશું. ટામણવાળો સરસ કરી આટલા ઉપર આપણે ધીરે ધીરે પ્રેસ કરતા જાઉં. આવી રીતે જેટલી થાય પ્રેસ એટલું આપણે કરી લેવાનું અને પછી હળવા હાથે વેલણથી આપણે વણી લેવાનું. હવે આપણે વેલણથી વણી લેશું હળવા હાથે. પહેલાં વચ્ચેથી જ વણવાની, પછી જ કોરેથી વણવાની. આવી રીતે આપણે ફેરવતું જવાનું. જો એમ ન ફાવે તો પાટલો ફેરવાનો, આમ ફેરવતું જવાનું અને આપણે પૂરણ વણતું જવાનું. તો અહીંયા આપણી સરસ પૂરણ વણાઈ ગઈ છે. જો આવી રીતે લોટ બાંધશો તો તમારી પૂરણ ફાટશે પણ નહીં અને ચોટશે પણ નહીં. ક્યાં એકદમ સરસ બે બાજુથી સરસ આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. અને સાઈડમાં આપણે તવી તપવા મૂકી છે એમાં આપણે પૂરણ નાખી દઈશું અને સરસ આપણે શેકી લેશું. પૂરણ આપણે બીજી સાઈડ પલટાવી લેશું. હવે એ સાઈડ આપણે થવા દઈશું. ત્યાં આપણે બીજી પૂરણની તૈયારી કરી લઈશું. હવે બીજી સાઈડ આપણે પલટાવી લઈશું. જો થઈ છે ને એકદમ ફૂલીને દડા જેવી. જો હવે આ સાઈડ આપણે ઘી લગાવી લઈશું.
આવી રીતે પણ બનાવી શકો. ઘી આપણે લગાવીને તવીમાં ઘી લગાવીને બનાવી શકીએ અને તાવડીમાં શેકી અને પછી ઘી ચોપડીને પણ આને ખાઈ શકાય. તો આપણે તાવડીમાં પણ બનાવશું બીજી પૂરણ. થઈ છે ને એકદમ ફૂલીને દડા જેવી. તો તૈયાર છે આપણી પૂરણ. તો હવે આપણે બીજી રીતે બનાવશું. એવી જ રીતે આપણે બીજી પૂરણ પણ વણી લેશું. જો તમારી પૂરણ ફાટી જતી હોય તો તમારે મેંદાના લોટનું વટામણ લેવાનું, તો તમારી પૂરણ નહીં ફાટે. અને જો તમને આમ પૂરણ ફેરવતા ન ફાવતું હોય તો આવી રીતે આપણે પાટલો ફેરવીને પણ પૂરણ વણી શકીએ છીએ. આપણા પૂરણની ઉપર જો ડોટ દેખાય છે, પણ આપણી પૂરણ ક્યાંયથી ફાટતી નથી. તો આપણું મસ્ત એવું પૂરણનું બેટર તૈયાર થયું છે. તો હવે આપણે તાવડીમાં બનાવશું. ગેસ ઉપર મેં એક તાવડી તપવા મૂકી દીધી હતી અને હવે આપણે એમાં આ પૂરણ નાખી દઈશું. હવે બીજી સાઈડ આપણે પલટાવી લેશું. હવે બીજી બાજુ પણ આપણે ફેરવી લેશું. જો કેટલી મસ્ત તૈયાર થઈ છે. આ પણ આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. જો થાય છે ને એકદમ ફૂલીને દડા જેવી. તો આવી રીતે આપણે પૂરણ તૈયાર થઈ ગઈ છે અને એને આપણે નીચે ઉતારી લેશું. આપણે આ જે તાવડીમાં પૂરણ બનાવી એમાં આપણે એકદમ સરસ આપણે ઘી ચોપડી દેવાનું. આવી રીતે આ ઘીમાં એકદમ પચપચતી હોય તો જ આ પૂરણ ખાવાની મજા આવે છે. આવી રીતે આપણે ચમચી વડે કાપા પાડી અને ઘી અંદર ઉતરી જાય એવી રીતે આપણે કરવાનું. આ પૂરણપોળી આપણે ઘી સાથે પણ ખાઈ શકીએ અને આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ સાથે પણ ખાઈ શકીએ. ગુજરાતી ખાટી મીઠીની દાળ આપણી ચેનલ ઉપર પહેલાંથી જ છે, તો તમે જોઈ લેજો એ રેસીપી. તો આપણી પૂરણપોળી અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં, ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.